પોરબંદર જિલ્લાના ગેડ પંથકમાં ભાદર, ઓજત અને મધુવંતીના પાણી ફરી વળ્યા છે। હાલ આપણે ચિકાસાથી ગરેજ તરફનો જે રસ્તો છે ત્યાં છીએ। અત્યારે આ દ્રશ્યો છે ચિકાસાથી ગરેજ તરફના જે રસ્તાઓ છે ત્યાંનો છે। અત્યારે આ રસ્તા ઉપરથી ભાદર, ઓજત અને મીણસાના જે પાણી ફરી વળ્યા છે આપ જોઈ શકો છો। અત્યારે વાહન વ્યવહાર સદંતર બંધ થઈ ગયો છે। પાણીનો ધસમસતો પ્રવાહ અહીંથી પસાર થઈ રહ્યો છે। અહીંથી હવે રાહદારીઓ કે વાહન ચાલકોને પસાર થવું એ જીવના જોખમ સમા છે। આપ જોઈ શકો છો કે પાણીનો કેવો પ્રવાહ છે। અહીંયાથી પસાર થવું એ જીવનું જોખમ છે। અત્યારે આપણે સ્થાનિક સાથે વાત કરશું। આપનું નામ શું અને આ રસ્તો ક્યાંથી ક્યાં જાય છે? પરબતભાઈ, ગરેજ જાય છે આ રસ્તો, હિકાહાથી ગરેજ। કેટલું પાણી છે ને શું સ્થિતિ છે? છે અટાણે બધામાં તો એટલે હાથી પાણી છે હરો હોય। આ વિસ્તારની જો વાત કરીએ, વાડી ખેતરોમાં કેવા પાણી છે અત્યારે? અત્યારે ખેતરોમાં કમરથી ઉપર સુધીના પાણી ભરાયેલા છે। અત્યારે એકબીજા ગામોને જોડતા રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે। ગ્રામજનોને કઈ મુશ્કેલી ખરી? ગ્રામજનોને અવર જવરની પૂરેપૂરી મુશ્કેલી છે અત્યારે, કારણ કે વાહન વ્યવહાર સદંતર બંધ છે 2 દિવસથી આજે, અને હજી કેટલા દિવસ બંધ રહે એનું કોઈ નક્કી નથી, કારણ કે ઉપરથી પાણીનો પ્રવાહ ચાલુ જ છે। એટલે પાણી દિવસે ને દિવસે વધવામાં છે, એટલે કેદી રસ્તા ચાલુ થાય એની કંઈ ખબર નથી હજી। આ હતા સ્થાનિકો, કારણ કે પાણીનો પ્રવાહ હજુ વધી રહ્યો છે ત્યારે આ રસ્તો ક્યાં સુધી બંધ રહે તે કહેવું મુશ્કેલ છે। પરંતુ આમ તો આ પૂર ઘેડ માટે આશીર્વાદ સમાન છે, કારણ કે પૂર આવે તો જ આ વિસ્તારમાં ચણાનું ઉત્પાદન થઈ શકે। પરંતુ અત્યારની જે પરિસ્થિતિ છે જેને લઈને જે પાણી વધી રહ્યું છે એને કારણે એકબીજા ગામોનો સંપર્ક તૂટ્યો છે। ખાસ કરીને આરોગ્યની જ્યારે મુશ્કેલી ઊભી થાય ત્યારે આ પાણી છે આફતરૂપ બની શકે છે। જીતેશ ચૌહાણ, પોરબંદર, ખબર।